હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે આપણે બનાવશું ઇટાલિયન રેસીપી વ્હાઇટ સોસ પાસ્તા. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો એક પેનમાં આપણે 2 કપ પાણી એડ કરવાનું છે, જેથી આપણા પાસ્તા ગરમ બાફવાના છે. 1 ચમચી ઓઇલ એડ કરવાનું છે, અડધી ચમચી મીઠું એડ કરવાનું છે. હવે આપણે સ્પેચ્યુલાથી પાણી મીઠું તેલ હલાવશું, જેથી આપણે મિક્સ થઈ જાય પાણીમાં. અને પાણીને ગરમ કરવાનું છે. બબલ્સ આવે ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. આપણું પાણી એકદમ ગરમ થઈ ગયું છે. આપણે પાસ્તા એડ કરવાના છે. તો 1 કપ મેં પાસ્તા લીધા છે, માર્કેટમાં તમને ઇઝીલી મળી જશે. અને આપણે હલાવી લઈશું, જેથી આપણા પાસ્તા નીચે ચોટે નહીં. આપણા પાસ્તા ચેક કરી લઈએ. 5 મિનિટ થઈ ગઈ છે. આપણે પાસ્તા ચેક કરી લઈએ કે આપણે પાસ્તાને 80% જ આપણે બોઇલ કરવાના છે. આવી રીતે આપણે નાઇફથી ચેક કરી લેવાના છે. જો આપણું કટિંગ થઈ જાય તો સમજવાનું કે આપણા પાસ્તા રેડી છે. તો આપણે કટ થઈ ગયા છે, એટલે આપણે સમજી લેવાનું કે આપણા પાસ્તા રેડી છે. તો આપણે એને એક ચાયણીમાં એડ કરશું અને એમાં ઠંડુ પાણી એડ કરી દઈશું, જેથી આપણા પાસ્તા ચોટે નહીં અને એનો કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. આમાં એક પેનમાં આપણે 2 ચમચી ઓઇલ લેવાનું છે. એમાં આપણે ગાર્લિક છે એ ઝીણી ચોપ કરેલી છે. તમે જો ઝીણા ચોપ ન કરવા હોય તમે તો પેસ્ટ લઈ શકો છો. આ ઝીણી ચોપ કરવાથી આપણા બાઇકમાં એકદમ ક્રિસ્પી લાગે છે, એટલે મેં અહીંયા ચોપ કરેલી છે ગાર્લિક. આપણે ગાજર એડ કરવાના છે. ગાજર મેં કાચા જ લીધેલા છે. એ આવી રીતે એડ કરી અને એને પણ સોતળવાના છે. પછી કેપ્સિકમ છે, એ પણ કાચા જ લીધેલા છે. એ પણ મેં ઝીણા ચોપ કરીને એમાં એડ કર્યા છે. એ પણ થોડાક સોતળી લેવાના છે. આ મકાઈ છે, એને પણ મેં બોઇલ કરેલી છે, એ પણ એડ કરવાની છે. બધું આપણે હલાવી લેશું. તમે બીજા કોઈ પણ વેજીટેબલ્સ હોય એ તમે એડ કરી શકો છો. બ્રોકલી છે, તમે એ પણ એડ કરી શકો છો એમાં. હવે આપણામાં મીઠું એડ કરશું. એ પણ અડધી ચમચી જ એડ કરવાનું છે. બધું મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. તમે બટર પણ લઈ શકો છો ઘીને બદલે. અને 2 ચમચી મેંદો એડ કરવાનો છે. ઘી 2 ચમચી ને મેંદો 2 ચમચી એ સેમ માપ રાખવાનું છે, એટલે તમારો એકદમ સોસ મસ્ત બનશે. આવી રીતે આપણે એને આ લોટને શેકી લઈશું. લમ્સ ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. એકદમ સ્લો મીડિયમ ગેસ રાખવાનો અને એકદમ લોટ શેકી લેવાનો. એનો કલર ચેન્જ નથી કરવાનો, લાઇટ રાખવાનો છે. આપણો મેંદો શેકાઈ ગયો છે. આપણે 1 કપ મેં દૂધ લીધું છે, ગરમ કરેલું છે. એ પણ આપણે ધીમે ધીમે એડ કરતું જવાનું છે અને હલાવતું જવાનું છે. લમ્સ ના રહે એનું ખાસ ધ્યાન રાખો. અને વિસ્કરથી એકદમ આપણે એને મિક્સ કરી લઈશું, જેથી લમ્સ ના રહે. વિસ્કરની મદદથી આપણે બધું મિક્સ કરી લઈશું, જેથી લમ્સ ના રહે. જો તમારી પાસે વિસ્કર ના હોય તો તમે સ્પેચ્યુલા પણ લઈ શકો છો. હવે આપણે એમાં ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો તમે ચીલી ફ્લેક્સ સ્કીપ કરી શકો છો. આપણે મરી પાવડર એડ કરવાનો છે, અડધી ચમચી. અને મીઠું એ પણ ટેસ્ટ પ્રમાણે એડ કરવાનું છે. અને ઓરેગાનો એ પણ થોડોક એડ કરવાનો છે. બધું મિક્સ કરી લેવાનું છે. જે વેજીટેબલ આપણે રેડી કર્યા હતા એ આમાં એડ કરવાના છે.
બધું મિક્સ કરી લેશું. આપણું મિક્સ થઈ ગયું છે સોસ. હવે આપણે પાસ્તા એડ કરવાના છે. જોયું ફ્રેન્ડ્સ, આપણા પાસ્તા કેટલા છૂટા છૂટા છે ને, આવી રીતે બોઇલ કરવાના છે અને આપણે એડ કરવાનું છે. બધું મિક્સ કરી લઈશું. ઓ ફ્રેન્ડ્સ, વિસ્કર ક્યાં લેવાનું, આપણે તો સ્પેચ્યુલા લેવાનું છે ને, તો સ્પેચ્યુલાથી આપણે મિક્સ કરી દઈશું. બધા મિક્સ કરી લઈશું પાસ્તા આપણા. તો આપણા પાસ્તા રેડી છે. જોયું ફ્રેન્ડ્સ, એકદમ યમ્મી ટેસ્ટી, કેવા મસ્ત એકદમ સરસ થયા છે ને. એમાંય તે પછી એકદમ ક્રીમી ક્રીમી લાગે છે ને, તો એમાં આપણે ચીઝ એડ કરી દઈશું. તમે રેગ્યુલર ચીઝ એડ કરી શકો છો, મોઝરેલા ચીઝ પણ એડ કરી શકો છો. આપણા પાસ્તા રેડી છે, તો પ્લેટિંગ કરી લઈએ. વાવ ફ્રેન્ડ્સ, જો એકદમ ગરમ ગરમ પાસ્તા, વ્હાઈટ સોસ પાસ્તા કેટલા મસ્ત બન્યા છે ને, અને સુગંધ તો એવી મસ્ત આવી રહી છે કે મોઢામાં પાણી આવી જાય છે. અને આપણે ગરમા ગરમ સર્વ કરશું. તમે ઉપર વધારે ચીઝ એડ કરવું હોય તમે ઉપર ખમણીને પણ એડ કરી શકો છો. હવે આપણે ગાર્નિશિંગ કરી લઈએ. તો હું ચીલી ફ્લેક્સ થોડા એડ કરું છું, અને આ જે મરી પાવડર છે એ થોડો એડ કરું છું, અને ઓરેગાનો છે એ પણ થોડોક એડ કરું છું. તમારે આમાં વધારે એડ કરવું હોય તો તમે તમારે મનપસંદ કરી શકો છો, વધારે ઓછું. અને હવે આ રેડી છે આપણા પાસ્તા. તો ફ્રેન્ડ્સ, આપણે ટેસ્ટ કરી લઈએ કે આપણા પાસ્તા, વ્હાઈટ સોસ પાસ્તા કેવા સરસ થયા છે. એ ટેસ્ટ કરી લો. ફ્રેન્ડ્સ, બહુ જ યમી ને ટેસ્ટી બન્યા છે. તો જોતા તમને પણ મોઢામાં પાણી આવી ગયું છે ને, તો તમે પણ ઘરે બનાવો અને એન્જોય કરો. અને આઈ હોપ તમને મારા વ્હાઈટ સોસ પાસ્તા ગમ્યા હશે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ ફ્રી છે અને કોઈ ચાર્જીસ નથી, તો જરૂર તમે કમેન્ટ કરજો. થેન્ક યુ.